जय श्री कृष्ण। ધોરણ 10 ગણિત સ્વાધ્યાય 7.2 માં દાખલા નંબર 6 થી જોઈએ તો દાખલા નંબર 6 માં રકમ આપી છે, ચાર બિંદુ આપેલા છે 1 2 4y x6 3 5 એ એક સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ હોય તો x અને y શોધો। હવે x અને y શોધવા માટે પહેલા બિંદુને આપણે a કહીએ, a of 1 2, બીજાને b of 4 5, ત્રીજાને c x6, ચોથાને डी ऑफ 3 5। એ સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુ છે તો મેં ઉપર સમાંતર બાજુ ચતુષ્કોણ દોરેલો છે। હવે આ જે સમાંતર બાજુ દોર્યો છે એમાં a ના યામ, b ના યામ, c ના યામ ને d ના યામ આપેલા છે, એમાંથી જ આપણે x અને y શોધવા છે। તો એના માટે ધોરણ 9 માં આપણે ગુણધર્મ ભણી ગયા હતા કે સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે। એ વાક્ય મેં લખ્યું છે, વિકર્ણો પરસ્પર દુભાગે। આપણે એ પણ કીધેલું દુભાગે એટલે બે સરખા ભાગ કરે। આ AC જે બિંદુએ દુભાગે છે એ બિંદુથી બંનેના ભાગ કેવા થાય? સરખા। એમ BD પણ જે બિંદુએ દુભાગે છે એમ BD ના કેવા બે ભાગ થાય? સરખા। તો આ બંને ભાગ સરખા, આ બંને ભાગ સરખા, એનો મતલબ એ થયો આ જે બિંદુ બતાવ્યો એ બિંદુ આ બંનેનું શું કહેવાય? મધ્ય બિંદુ। કારણ કે બે સરખા ભાગ કોણ કરે? મધ્ય બિંદુ। તો AC નું જે મધ્ય બિંદુ છે એ જ મધ્ય બિંદુ BD નું થયું। ફરીથી AC નું જે મધ્ય બિંદુ છે એ જ મધ્ય બિંદુ કોનું કહેવાય? BD નું। તો બેના મધ્ય બિંદુ ખાલી સરખાવાના છે। અહીંયા x અને y શોધવા માટે આ બંને વિકર્ણોના મધ્ય બિંદુ સરખાવાના છે। AC નું મધ્ય બિંદુ બરાબર BD નું મધ્ય બિંદુ। તો હવે AC નું મધ્ય બિંદુ એટલે A અને C, મધ્ય બિંદુ બિલકુલ સહેલું છે, A અને C એટલે બંનેનો સરવાળો ભાગ્યા 2। તો જો અહીંયા x જોડે x લેવાનું, y જોડે y, 1 + x upon 2, 2 + 6 upon 2। એના પછી BD માટે, B અને D માટે x એટલે 4, x એટલે 3, તો એ લખવાનું 4 + 3 upon 2, y + 5 upon 2 થઈ ગયું, y + 5 upon 2। આ બંનેના સૂત્ર પ્રમાણે ગોઠવ્યા, x1 + x2 upon 2, y1 + y2 upon 2 એ રીતે અહીંયા। પણ હવે આમાં સરખામણી કરવાની છે। જો વચ્ચે બરાબર મૂક્યું છે, બેના મધ્ય બિંદુ સરખા છે તો સરખામણી પણ શું કરવાનું? તો સરખામણીમાં xની સરખામણી x જોડે જ થાય। આ જે x વાળું પદ છે એની સરખામણી x જોડે થશે અને આ જે y વાળું પદ છે એ y ની સરખામણી y જોડે થશે। કેવી રીતે? તો જો લખ્યું 1 + x upon 2 બરાબર 4 + 3 upon 2 લખ્યું, 1 + x upon 2 બરાબર 4 + 3 upon 2। એ રીતે y માં 2 + 6 upon 2 બરાબર y + 5 upon 2। y ની જોડે y ની, x ની જોડે x ની સરખામણી। હવે સરખામણીમાં શું થાય? ઉપર નીચે સરખા પદ દૂર થઈ જાય। ઉપર નીચેની પણ બાજુમાં જુઓ, અહીંયા છેદમાં 2 2 ઉડી ગયા, બરાબરની બંને બાજુ છેદ સરખા છે, ઉડી ગયા। 1 + x 4 ને 3 7। અહીંયા 1 બરાબરની સામે જાય તો માઇનસ થઈ જાય, તો 7 માંથી 1 એટલે x બરાબર 6। ઓકે, x ની સરખામણી x જોડે કરી, સાદુરૂપમાં 2 2 ઉડી ગયા, 1 + x 4 ને 3 7, 1 આ બાજુ આવે તો માઇનસ કરતા x બરાબર 6। એ જ રીતે y ની સરખામણી y જોડે, 2 + 6 upon 2, y + 5 upon 2, બેના છેદ સરખા ઉડી ગયા, 2 ને 6 8, y + 5 8 સોરી 5 આ બાજુ આવે, 8 એમના એમ જ, 5 આ બાજુ આવે તો -5, 8 માંથી 5 જાય તો y બરાબર 3। તો આ રીતે સરખામણી કરવાથી x ને y ની કિંમત મળશે। આગળ દાખલા નંબર 7 માટે, દાખલા નંબર 7 માં તમને એક વર્તુળ આપેલું છે અને એ વર્તુળનો વ્યાસ આપ્યો છે AB। વ્યાસ આપણે આગળ ભણી ગયા, વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જીવા, વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જીવાને શું કહેવાય? વ્યાસ। હવે વ્યાસના બિંદુઓમાંથી આપણે કેન્દ્રના યામ આપેલા છે। જો કેન્દ્ર મેં O કીધો છે, એના યામ આપ્યા છે 2 - 3। પછી B બિંદુ, આ જે બિંદુ B છે એના યામ આપ્યા છે 1 4 અને પ્રશ્ન છે કે A ના યામ શોધો। તો આ A ના યામ શોધવા માટે આને આપણે કહી દઈએ x1 y1। ધારો કે આને આપણે કહી દઈએ x1 y1 અને હવે મારે આ x1 y1 શોધવા માટે વાક્ય લખવાનું કે રેખાખંડ AB શું છે? વ્યાસ।
વર્તુળનો વ્યાસ. બીજું, આ જે વર્તુળનું કેન્દ્ર છે એ એબીનું મધ્યબિંદુ કહેવાય, કારણ કે ઓ થી બી ત્રિજ્યા કહેવાય, ઓ થી એ ત્રિજ્યા કહેવાય. આ બંનેના માપ સરખા ક્યારે થાય કે જ્યારે આ વર્તુળનું કેન્દ્ર એબીનું શું કહેવાય? મધ્યબિંદુ. તો બીજું વાક્ય લખવાનું કે વર્તુળનું કેન્દ્ર ઓ એ વ્યાસ એબીનું મધ્યબિંદુ છે. તો લખવાનું કે રેખાખંડ એબીનું મધ્યબિંદુ બરાબર O of 2 - 3. આ એબીનું મધ્યબિંદુ કોણ છે? O. તો લખવાનું એબીનું મધ્યબિંદુ બરાબર O of 2 - 3. ઉપર જેમ આપણે મધ્યબિંદુની સરખામણી કરી હતી, અહીંયા પણ મધ્યબિંદુ જોડે જ સરખામણી કરવાની છે. તો 2 - 3 એમના એમ જ. એબીનું મધ્યબિંદુ એટલે એ અને બી બંનેનો સરવાળો ભાગ્યા 2. અહીંયા x1 y1 જ લખી દઉં છું. આપણા માટે x1 y1 કહેવાશે. તો જો અહીંયા મધ્યબિંદુ એટલે બંનેનો સરવાળો, એ અને બી બંનેનો સરવાળો ભાગ્યા 2. x1 + 1/2 y1 + 4/2 લખ્યું. x1 + 1/2 y1 + 4/2. આ મધ્યબિંદુના યામ શોધેલા છે એમના એમ જ. એ બીનું મધ્યબિંદુ એટલે બંનેનો સરવાળો ભાગ્યા 2. હવે ઉપરની જેમ સરખામણી, એક્સની સરખામણી એક્સ જોડે કરવાની અને વાયની સરખામણી વાય જોડે. તો જો અહીંયા x1 + 1/2 x1 + 1/2 = 2. અને એ રીતે y1 + 4/2 = -3. એટલે એક્સની સરખામણી એક્સ જોડે, વાયની સરખામણી વાય જોડે. હવે x1 શોધવાના. આ બે ભાગાકારનું સામે જાય તો ગુણાકારમાં 2 × 2 = 4 +1 તેમના તેમજ. અને હવે +1 સામે જાય તો માઇનસ કરતાં x1 બરાબર 4 - 1. 4 માંથી 1 બાદ કરો તો x1 બરાબર કેટલા થઈ ગયા? 3. સાદુરૂપ બિલકુલ સહેલું છે. એ જ રીતે અહીંયા વાયની સરખામણી વાય જોડે એટલે y1 + 4/2 બરાબર -3. y1 + 4 તેમના તેમજ. પણ આ બે ભાગાકારમાં સામે જાય તો ગુણાકારમાં એટલે -6. +4 સામે જાય તો -4 થાય. અને -- એટલે બેનો સરવાળો કરતાં 10 ચિહ્ન મોટી સંખ્યાનું માઇનસ. તો y1 બરાબર કેટલા થઈ ગયા? -10. તો આ રીતે x1 y1ની કિંમત મળી 3 અને -10. માત્ર સરખામણી કરવાથી એના યામ આપણને મળે છે.